કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 4 વિષય સામાન્ય જ્ઞાન. ધોરણ 4 વિષય સામાન્ય જ્ઞાન પાઠ 16 મસાલા. આગળ આપણે પાઠ 15 સુધી અભ્યાસ કર્યો, હવે આપણે જોઈશું મસાલા. એટલે જે દાળ શાક રસોડામાં વપરાતા મસાલા, જે મમ્મી રસોઈ માટે અલગ અલગ જાતના મસાલા વાપરે છે, તે વિશે આજે આપણે જાણકારી મેળવીશું. શું છે, ચલો પાઠ વાંચીએ, પાઠ જોઈએ. ભારતીય ખોરાકની વિશિષ્ટતા તેના મસાલા છે. ખોરાક બનાવવાની ભારતની જે વિશિષ્ટતા છે તે સેના કારણે છે, સેના આધારે છે, તેના મસાલા ઉપર. જુદા જુદા આ બધા મસાલા વાપરી અને આપણે ભોજનને કેવું બનાવીએ છીએ, એકદમ સ્વાદિષ્ટ. જો મસાલા જ ના નાખીએ, મીઠું મરચું કંઈ ન નાખીએ ને એમને ખોરાક બનાવી દઈએ, ભોજન બનાવી દઈએ તો સ્વાદ આવે ના, પણ તેમાં મસાલા, વિવિધ જાતના મસાલા ઉમેરાય તો એમાં સરસ સ્વાદ આવે છે. અહીં ભારતીય મસાલાના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી મસાલાનું નામ બોક્સમાંથી પસંદ કરી અને ખાલી જગ્યાઓ લખવાની છે. અહીં દરેક બોક્સમાં અહીં આપ્યા છે જવાબ, અને અહીં બધા જુદા જુદા મસાલાઓ આપેલા છે. આ બોક્સમાંથી સાચા જવાબ જોઈ અને તેના નીચે લખવાના છે. શેનું ચિત્ર આપ્યું છે, ચિત્ર ઊંઘો અને પછી તે મસાલાનું નામ લખવાનું રહેશે. તો પહેલો આ મસાલો જોઈએ. શું છે આ? એલચી. શું છે આ? તો અહીં ખાલી જગ્યા મેં લખ્યું એલચી. શેનું ચિત્ર છે, કયા મસાલાનું ચિત્ર છે? એલચી. અહીં આ 4 ત્રિકોણ આપેલા છે, એમાં જવાબ આપેલા છે આડાવડા. આ રહ્યું એલચી, તો અહીં લખીશું એલચી. હવે આ નાના નાના કાળા દાણા છે, શાના છે? મરી. કાળા કાળા નાના દાણા કયા છે? મરી. તીખું તીખું શું છે આ? લાલ મરચું. શું છે આ ચિત્ર? લાલ મરચું. પછી આ શું છે? પીળી પીળી હળદર. તો લખીશું અહીંયા હળદર. આ નાના નાના રાઈના દાણા. તો અહીંયા ચિત્ર જોઈ અને લખીશું રાઈ. આગળનો મસાલો કયો છે વિદ્યાર્થી મિત્રો? જીરું. શું છે આ? જીરું. પછી આગળનો મસાલો 7 નંબરમાં લવિંગ. કયો મસાલો છે? લવિંગ. આ લાકડા બતાવે છે. 8 નંબરમાં તો કયો મસાલો છે? તજ. કયો મસાલો છે? તજ. આગળના આ ગોળ સોપારી જેવા દાણા બતાવે છે. કયો મસાલો છે? જાયફળ. કયો મસાલો છે? જાયફળ. આ ફૂલ જેવું બતાવ્યું છે, તો આ કયું છે? ચક્રફૂલ. ચક્રફૂલ. આ પીળા પીળા ગોળ ગોળ દાણા, ધાણા. શું છે? ધાણા. અને આ પથ્થર જેવા ટુકડા બતાવ્યા છે, તે શું છે? હિંગ. હિંગ. આ બધા મસાલા શાક દાળમાં ઉમેરીએ, વિવિધ ચીજવસ્તુઓ વિવિધ ભોજનમાં ઉમેરીએ તો ખોરાકમાં સ્વાદ અને સુગંધ આવે છે. તો મસાલા વગર રસોઈઓ થઈ શકે નહીં. તો અહીંયા પાઠ પૂરો થાય છે, તો આપણે એનું મેળવી લઈએ હોમવર્ક. તો આપણે અગાઉ પાઠ 15 સુધી લખેલ છે, તો આજે આપણે લખીશું પાઠ 16 મસાલા નવા પેજી. આ ઉપરની એક નોંધ એટલે કે વિશિષ્ટતા લખીશું, ભારતીય ખોરાકની વિશિષ્ટતા અને તેના મસાલા એવું લખી, પછી તેનું મથાળું મારીશું સ્વાધ્યાયનું, પછી નંબર 1 કરી અને એલચી. કોઈ ચિત્ર દોરવાના નથી કે ઝેરોક્સ કરાય અને ચોંટાડવાના રહેશે નહીં. માત્ર 1 નંબર કરીને એલચી, 2માં મરી, 3 નંબરમાં લાલ મરચું, 4 નંબરમાં હળદર, 5 નંબરમાં રાઈ, 6 નંબર કરી લખીશું જીરું, 7માં લવિંગ, 8 નંબરમાં તજ, 9માં જાયફળ, 10માં ચક્રફૂલ, 11માં ધાણા અને 12માં લખીશું હિંગ. આ રીતે આપણે આજે હોમવર્ક કરવાનું છે. તો આવજો વિદ્યાર્થી મિત્રો.